ओम श्री कृष्ण परमात्मने नमः। श्रीमद् भागवत कथा दृष्टांत अने रहस्य। ज्ञानीनी नजर स्त्री ऊपर पड़शे तो मानशे के आ तो हाड चामड़ानी पुतळी छे, विष्टा ने मळमूत्रथी भरेली छे, एमां वळी शुं बळ्युं छे। आम मानी ते दृष्टिने तेमांथी हटावी लेशे। वैष्णवनी नजर स्त्री ऊपर पड़े तो तेने लागशे के आ साक्षात लक्ष्मी जेवी छे। ज्ञानी परमहंसनो मार्ग साधारण गृहस्थ माटे थोड़ो अघरो छे, वैष्णवनो मार्ग आपणा माटे सुलभ छे। जगत ब्रह्मरूप छे एम मानवू सहेलू छे, जे देखाय छे तेने मिथ्या मानवू अघरू छे। मानो के स्त्री सुंदर छे, परंतु सौंदर्य कल्पनामां छे। એકને સુંદર લાગે તે બીજાને સુંદર લાગતું નથી। જ્ઞાની સ્ત્રીનો તિરસ્કાર કરશે, સ્ત્રી જોવામાં આવશે તો જ્ઞાની તિરસ્કારથી જોશે, પણ વૈષ્ણવની નજર સ્ત્રી ઉપર પડે તો જાણશે કે લક્ષ્મી દેવી છે એમ માનીને નિર્વિકાર થઈને નમન કરશે। વૈષ્ણવ સ્ત્રીને સદભાવથી જોવે છે। કોઈ વસ્તુમાં તિરસ્કાર રાખવા કરતાં પ્રત્યેકમાં ભગવત ભાવ રાખી નિર્વિકાર રૂપે વંદન કરવા એ સારામાં સારું છે। મહાપ્રભુજી કહે છે, પ્રત્યેક પદાર્થ શ્રી કૃષ્ણનો અંશ છે, તેથી આ જગત સત્ય છે। ખંડન મંડનની ભાંજગળમાં પડવું નહીં, કારણ કે તેનાથી તો રાગ દ્વેષ ઊભા થાય છે। જ્ઞાની પરમહંસ જ્ઞાનથી ઉપદેશ આપે, જ્યારે ભાગવત પરમહંસ ક્રિયાથી ઉપદેશ આપે છે। તેની પ્રત્યેક ક્રિયા ઉપદેશ રૂપે હોય છે, જળ ભરતની જેમ। જ્ઞાની પરમહંસનો આદર્શ ઋષભદેવજી બતાવે છે, ભાગવત પરમહંસનો આદર્શ ભરતજી બતાવે છે। ઋષભદેવ પાગલ જેવા થઈ જગતમાં ભ્રમણ કરે છે, તે સર્વસંગનો ત્યાગ કરશે, પરંતુ ભરતજી સર્વમાં ઈશ્વરનો ભાવ રાખી સર્વની સેવા કરશે। ભરતજી કહેશે, મેં સેવક સચરાચર રૂપ સ્વામી ભગવંત। ઋષભજીને દેહાધ્યાસ જ નથી, તે જ્ઞાની પરમહંસનો આદર્શ છે। ઋષભદેવજીની કથા પહેલાં આવે છે, ઋષભાવતાર જ્ઞાનનો આદર્શ બતાવવા માટે આગળ છે। શ્રી કૃષ્ણનો ગૃહસ્થાશ્રમ કેવો હતો કે સર્વમાં તેઓ સમભાવ રાખે છે, આ એક સાહજિક પ્રશ્ન છે। શ્રી કૃષ્ણને આંગણે એક વખત દુર્યોધન મદદ માંગવા આવ્યો। અગાઉ દુર્યોધને કૃષ્ણનું અપમાન કર્યું છે, છતાં દુષ્ટ નફટ થઈ મદદ માંગવા આવ્યો છે। શ્રી કૃષ્ણ તે વખતે સૂતેલા હતા, દુર્યોધન અક્કડમાં શ્રી કૃષ્ણના મસ્તક પાસે બેઠો। અર્જુન પણ મદદ માંગવા આવ્યો, તે ભગવાનના ચરણો પાસે બેઠો। ભગવાન જાગ્યા, અર્જુનને કહ્યું, ત્યારે જે જોઈએ તે માગ। દુર્યોધન કહે, હું પહેલો આવ્યો છું, મારો પહેલો માગવાનો અધિકાર છે। સાધારણ મનુષ્ય કરેલું અપમાન ભૂલશે નહીં, પણ આંગણે દુર્યોધન આવ્યો તો તેને મદદ આપવા શ્રી કૃષ્ણ તૈયાર થાય છે। શ્રી કૃષ્ણ કહે છે, હું બંનેને મદદ કરીશ, એક પક્ષમાં મારી નારાયણી સેના અને એક પક્ષમાં હું અસ્ત્ર શસ્ત્ર વગર રહીશ। દુર્યોધને વિચાર્યું, આ તો વાતો કરે છે, મને વાતો કરનારની જરૂર નથી। એટલે એમણે તોરમાંને તોરમાં માગી નાખ્યું, મને તમારી નારાયણી સેનાની જરૂર છે। દુર્યોધને સેના માગી, અર્જુને શ્રી કૃષ્ણ માગ્યા। આ પ્રમાણે દુર્યોધન અને અર્જુનમાં સમભાવ રાખે છે, તેથી શ્રી કૃષ્ણ ગૃહસ્થાશ્રમી નથી, આદર્શ સંન્યાસી છે। ગૃહસ્થાશ્રમમાં ભક્તિમાં કંઈક વિઘ્ન આવે છે, તેથી પ્રિયવ્રત રાજાએ વિચાર્યું, મારે આ વ્યવહાર છોડી દેવો જોઈએ। જીવનના દરેક વ્યવહારમાં ભેદ બુદ્ધિ રાખીને, પરમાર્થમાં અભેદ બુદ્ધિ રાખીને જીવનને આગળ ધપાવવું એ જ માત્ર ઉત્તમ માર્ગ છે। હરિ ઓમ।